બરાબર આ રીતે તમારે લખી દેવાનું હવે વર્ષ 2000 નો ભાવ આપવામાં આવેલો હોય બરાબર ભાવ તમને જે કીધું હોય જથ્થો કીધો છે જથ્થા માટે શું વાપરીશું Q0 Q જથ્થો 2015 નો છે ત્યાં Q શબ્દ વાપરવાનો છે અને 2016 નો જથ્થો આપેલો છે કેનો આપેલો છે 2016 નો જે જથ્થો તમને આપવામાં આવેલો છે ત્યાં આપણે Q1 લેશું Q1, Q0, Q1, P0, P1 આ રીતે તમારે લખી દેવાનું છે જ્યાં 18 વર્ષ હોય ત્યાં શું કરી નાખવાનું 0 ચાલુ વર્ષ હોય ત્યાં 11 મૂકી દેવાનું Q0, P0, Q1, P1 રેડી આટલી વસ્તુ તમારા માઇન્ડની અંદર ક્લિયર હોવી જોઈએ 18 વર્ષ હશે ત્યાં 0 મૂકવાનું છે ચાલુ વર્ષ હશે ત્યાં 1 મૂકવાનો રહેશે હવે આપણે રકમ લખીશું Q1 પહેલી 18 વર્ષ આપી છે 25 ગ્રામ તમારે લખવાની જરૂર નથી 25 15 10 8 30 10 8 અને 30 આ રીતે આપણને રકમ આપવામાં આવેલી છે ત્યારબાદ આપણે P0 ની જે રકમ છે એ ભાવ છે શું છે ભાવ આપવામાં આવેલો છે આપણે એનો ભાવ અહીંયા લઈશું 2015 નો ભાવ P એટલે કે ભાવ એનો ભાવ તમે જુઓ આપેલો છે 42 ત્યારબાદ 28 30 28 30 અને 20 અને 60 20 60 રેડી હવે Q1 આપણો જે જથ્થો હતો પાછો 2016 માં જવાનો ચાલુ વર્ષનો છે માટે 32 20 20 32 20 20 ત્યાર પછીનો આપણો છે 15 અને 36 15 36 રાઈટ હવે P1 નો જે આંકડો આપવામાં આવેલો છે એની વાત કરીએ 45 30 36 45 30 36 25 65 25 65 આ રીતે આપણી અમાઉન્ટ રેડી થઈ ગઈ બરાબર રકમ છે સૌથી પહેલા આમાં જો તમે ગડબડ ગોટાળો કર્યો તો દાખલો તમારો ખોટો પડી શકે છે ઊંધું લખાઈ ગયું P1 ને બદલે P0 Q1 ને બદલે Q0 આ રીતે મિસ્ટેક કરી તો દાખલાના 5 ગુણ જોશે એટલા માટે જ કહું છું સૌથી પહેલા શું બાંધી લેવાનું આધાર વર્ષ અને ચાલુ વર્ષ રકમ તમારી સમક્ષ હાજર થાય એમાં જોઈ લેવાનું આધાર વર્ષ લખેલું હોય ત્યાં 00 મૂકી દેવાનું અને ચાલુ વર્ષ હોય ત્યાં 11 મૂકી દેવાનું પછી જથ્થો લખ્યો હોય ત્યાં Q લખવાનું અને ભાવ આપેલો હોય ત્યાં P લખી દેવાનું એટલે સરળતાથી તમે લખી શકશો હવે તમારું ફોર્મેટ જે છે આ રીતે બનશે PQ એક કોલમ બરાબર સમજો PQ બીજી રો PQ ત્રીજી રો અને PQ ચોથી રો આ રીતે ચારે ચાર રોની અંદર તમારે PQ લખી નાખવાનું સૌથી પહેલા શું કરવાનું ચાર કોલમ પાડવાની આ ચાર કોલમ તમને રકમની છે બીજી ચાર આપણે લેવાની પહેલી બીજી ત્રીજી અને ચોથી આ રીતે તમારે રકમ લખી નાખવાની PQ હવે લાસ્ટ પિયર પાસે અને ફિક્સરનો સૂચકાંક શોધવાનું કીધું છે કોને શોધવાનું છે લાસ્ટ પિયર પાસે અને ફિક્સરનો સૂચકાંકની ગણતરી કરો તો આપણે એક નાની એવી સ્ટોરી તમને બનાવી અગાઉના મારા વિડીયો લેક્ચરમાં સ્ટોરી તમે જોઈ હતી હવે હું ખાલી એને રિપીટ કરું છું તમને ખ્યાલ છે ને લાસ્ટ પિયર એટલે કે લાસ્ટ પિયર કોઈને આપણે લગ્ન સમયમાં ક્યાં હોય આપણે તો એને ચાંદો કરીએ તો એનાથી સવાયો ચાંદો આપણને પાછો મળે છે લાસ્ટ પિયર ને ત્યાં કોને ત્યાં લાસ્ટ પિયર ને ત્યાં પાસે 1000 રૂપિયા ચાંદો કર્યો 1000 એટલે 1000 1000 થઈ ગયું સૌથી પહેલા જો આ લાસ્ટ પિયર IN માટેનું સૂત્ર રેડી થઈ ગયું કાંઈ જ કરવાની જરૂર નથી શું કરવાનું છે IN P1 Q0 P0 Q0 આ રીતે 1000 રૂપિયાનો ચાંદો કરી દેવાનો 1001 રૂપિયા બરાબર 1101 રૂપિયા આપણે સવાર
બરાબર રહેવી જોઈએ. ગુણાકારમાં એકના જ બીજું થઈ ગયું તો પણ તમારો દાખલો ખોટો પડી શકે છે. P1 અને Q0, તો P1 ક્યાં છે? પહેલો અને છેલ્લો, એટલે 1 અને 4 નો ગુણાકાર કરવાનો છે. 25 ગુણ્યા 45 કરવાનું છે. શું કરવાનું છે? 25 ગુણ્યા 45 એટલે 1125. ત્યારબાદ 15 ગુણ્યા 30 કરવાનું છે. 15 તરીક 45 ને 0 બરાબર 360. પછી 25 18 200 અને 65 ગુણ્યા 3 એટલે 1950. 195 અને 0 નો 0. હવે આનું શું કરવાનું? ટોટલ કરવાનું છે. સિગ્મા P, આમ લખવાનું નીચે સિગ્મા P1 Q0 બરાબર આ બધાનો ટોટલ કેલ્ક્યુલેટરમાં વ્યવસ્થિત તમારે કરવાનો છે. 4085 આનો ટોટલ આવે. રેડી? હવે પછી ત્યારબાદ 15 ગુણ્યા 28 કરીશું એટલે 420. પછી ત્યારબાદ 300. પછી 8 દુ 16 160 અને 1800. રેડી? આનો ટોટલ છે સિગ્મા P0 Q0. ઓકે, હવે પછી ટોટલ આપણે કરી નાખીશું. એનો ટોટલ થશે 3730. ઓકે ચલો, હવે P1 અને Q1, P1 Q1 એટલે ત્રીજી અને ચોથી કોલમનો ગુણાકાર આપણે કરીશું. તો પહેલો જવાબ છે 1440, ત્યાર પછી 20 અને 30 એટલે 600, 720, 15 ગુણ્યા 25 કરીએ એટલે 375 અને લાસ્ટ ડિજિટ છે 2340. સિગ્મા P1 Q1 આનો ટોટલ કેલ્ક્યુલેટરમાં કરી નાખવાનો. 5475 સુધી જવાબ આવે છે. ત્યારબાદ હવે છેલ્લી કોલમ P0 અને Q1 એટલે બીજી અને ત્રીજી કોલમનો ગુણાકાર થશે 1344. ત્યારબાદ 560, ત્યારબાદ 600, 300 અને પછી બાકી રહે છે 2160. સિગ્મા P0 Q1 બરાબર આનો જે ટોટલ છે કેટલો આવશે? 4964 આવે છે. બરાબર આ રીતે ટોટલ કરવાનો રહેશે. P1 Q1ની આખો દાખલાની ફોર્મેટ રેડી છે. હવે બસ તમારે ખાલી સૂત્રમાં રકમ મૂકવાની રહેશે. શરૂઆત આપણે કરીએ IF મીન્સ કે લાસ્ટ પેયર નો સૂચક. ઓકે, સૂચક તો એનું સૂત્ર છે IA બરાબર. આ જે સૂત્ર છે એ તમારે મૂકી દેવાનું, બીજું કાંઈ યાદ રાખવાનું છે નહીં. સિગ્મા P1 Q0 સિગ્મા P0 Q0 ગુણ્યા 100. આ રીતે તમારે સૂત્ર ગણતરી કરવાની છે. એની જે અમાઉન્ટ આવી અહીંયાથી લઈ બંનેની અમાઉન્ટ મૂકી ગુણાકાર કરી નાખો. 4085 ના છેદમાં 3730 ગુણ્યા 100. આ બંનેનો ભાગાકાર કરવાથી આપણને મળશે 109.52. આ જવાબ આપણને લાસ્ટ પેયરનો મળ્યો. આઈપી બરાબર પાસે નો બોક્સ બનાવી દેવાની અવશ્યકતાને નો સૂચક આ. તો એનું સૂત્ર છે આઈપી બરાબર P1 Q1 છેદમાં P0 Q1 ગુણ્યા 100. બંનેની અમાઉન્ટ છે મૂકી દેવાની 5475 ના છેદમાં 4964
તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે તમારા આન્સર છે ત્રણે એકબીજાની સરખામણીમાં હશે. થોડો ઘણો પોઈન્ટ ઓફ વ્યૂનો એકાદ બે પોઈન્ટનો ડિફરન્ટ પડશે, એકાદ બે 110, 105, 108 એવી રીતે ડિફરન્ટ આવશે, પણ સાચો 100 અને 200 એટલો મોટો ડિફરન્ટ આવતો નથી. એટલે ખાસ યાદ રાખવાનું કે તમારી જે અમાઉન્ટ છે એના જવાબ જે જોઈ લેવાના. બહુ જવાબમાં ડિફરન્ટ આવે તો દાખલામાં ક્યાંક તમારે ગુણાકારમાં ભૂલ હશે, આ તમે તારણ કાઢી શકો છો અને તમારો દાખલો ફરીથી સુધારી શકો છો. બરાબર, આ રીતે ક્લાસ ક્લિયર પાસે અને સૂચકાંક ઓફિસરના સૂચકાંક છે એની ગણતરી આપણે અહીંયા કરી. ગાલા અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર 2 માર્ચ 2019 દાખલા નંબર 43 પૂછાયો હતો એની ગણતરી આજે અહીંયા રજૂ કરી છે. આ વિડીયો તમે અંત સુધી જોયો છે એ માટે તમારો આભાર, અને આવા નવા મારા અવનવા ગાલા અસાઇનમેન્ટમાંથી તમને દાખલામાં જે ડિફિકલ્ટી હોય તો મને કમેન્ટમાં કમેન્ટ પણ કરો, તો બધા આપણે સોલ્વ પણ કરી શકીશું. અને તમને જે ટેક્સ્ટ બુકમાં અથવા અધર કોઈ પણ દાખલાની કંઈ પણ ગણતરી કરવામાં કોઈ મિસ્ટેક થાય, સમજાતું ન હોય એવા દાખલા મને તમે મોકલશો, જેથી કરી તમારે આ વિડીયોમાં હું તમને સમજાવી શકું. તો આવી જ રીતે મારા વિડીયો જોજો અને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરીથી કાલે નવા વિડીયો સાથે ફરીથી મળશું. આવજો. જય સ્વામિનારાયણ.